Welcome students. In the last lecture we have discussed about the decision making, definition and characteristics of decision making. Decision making શું હતું તો કે તમારી પાસે ટુ ઓર મોર અલ્ટરનેટિવ હોય, એમાંથી બેસ્ટ અલ્ટરનેટિવનું સિલેક્શન કરવું તેને ડિસિઝન મેકિંગ કહેવાય. એટલે કે જ્યાં ઓપ્શન છે ત્યાં જ ડિસિઝન મેકિંગનો ક્વેશ્ચન અરાઇઝ થાય છે. જ્યાં ઓપ્શન નથી, જ્યાં અલ્ટરનેટિવ નથી, ત્યાં ડિસિઝન મેકિંગનો ક્વેશ્ચન અરાઇઝ થતો નથી. તો આજના વિડીયોમાં આપણે જોઈશું સ્ટેજીસ ઓફ ડિસિઝન મેકિંગ પ્રોસેસ ઓર ડિસિઝન મેકિંગ પ્રોસેસ ઓર સ્ટેજીસ, એટલે કે ડિસિઝન મેકિંગના સ્ટેજીસ કયા છે. ધ સ્ટેપ ઓફ ધી ડિસિઝન મેકિંગ પ્રોસેસ ઇન ટર્મ ઓફ રુસ્તમ દાવર આર એઝ ફોલો. એટલે કે રુસ્તમ દાવર છે એ 5 સ્ટેપ ડિસિઝન મેકિંગ પ્રોસેસના આપે છે. સૌથી પહેલું એવું કહે છે કે ડિફાઇન ધ પ્રોબ્લેમ. પ્રોબ્લેમ શું છે, શેના માટે તમારે ડિસિઝન લેવાનું છે, એ પ્રોબ્લેમ ડિફાઇન કરવાનો. બીજું, એડિટિંગ એન્ડ એનાલાઇઝિંગ પ્રોબ્લેમ ઇન્ફોર્મેશન. હવે પ્રોબ્લેમની રિલેટેડ જે ઇન્ફોર્મેશન છે એ એનાલિસિસ કરવી અને એમાં એડિટિંગ કરવું. ફાઇન્ડિંગ ધ ડિફરન્ટ ઓપ્શન, એટલે કે જુદા જુદા જે અલ્ટરનેટિવ, જુદા જુદા જે ઓપ્શન છે એ ફાઇન્ડ કરવા. પછી સિલેક્શન ઓફ ધી બેસ્ટ ઓપ્શન એન્ડ લાસ્ટ ઇઝ ધ ઇમ્પ્લિમેન્ટ ધ ડિસિઝન ટેકન, એટલે કે જે ડિસિઝન લીધું છે એ ઇમ્પ્લિમેન્ટ કરવું. આ રુસ્તમ દાવર જે આપી છે એના 5 સ્ટેપ હતા. એના પછી સ્ટેનલી વાન્સ નામના જે ઓથર છે એ 6 સ્ટેપ આપે છે. એવું કહે છે કે એક્સપ્લેન ઓર રિયલાઇઝિંગ ઓફ ધી પ્રોબ્લેમ. સૌથી પહેલાં પ્રોબ્લેમનું એક્સપ્લેનેશન કરવું અને એનું રિયલાઇઝેશન કરવું કે શું પ્રોબ્લેમ છે. પછી ધ આઈડિયા ઓર એઝમ્પશન ઓફ ધી પ્રોબ્લેમ, એટલે કે પ્રોબ્લેમને રિલેટેડ ધારણા કરવી અને આઈડિયા લાવવો. એના પછી ધ એક્સપ્લોરેશન ઓફ ધી પ્રોબ્લેમ એન્ડ સર્ચ ઓફ ધી અલ્ટરનેટિવ, એટલે કે પ્રોબ્લેમને રિલેટેડ જે અલ્ટરનેટિવ છે એને સર્ચ કરવા. પછી ધ ડેલિબ્રેશન એટલે થાય વિચાર વિમર્શ, એટલે કે જે પ્રોબ્લેમ છે એના પર વિચાર કરવો, વિચાર વિમર્શ કરવું. ચોઇસ ઓફ ધી ઓપ્શન, વિચાર કરી લ્યો, ડેલિબ્રેશન કરી લ્યો, પછી તમારે એમાંથી બેસ્ટ ઓપ્શન સિલેક્ટ કરવાનો. અને લાસ્ટમાં તો કે અનાઉન્સમેન્ટ ઓફ ધી બેસ્ટ ઓપ્શન, તો કે જે ઓપ્શન સિલેક્ટ કર્યો છે, જે ડિસિઝન લીધું છે એનું અનાઉન્સમેન્ટ કરવાનું. તો રુસ્તમ દાવરે 5 સ્ટેપ આપ્યા, સ્ટેનલી વાન્સે 6 સ્ટેપ આપ્યા. એના પછી આપણે તમારે એક્ઝામમાં જે પૂછાય, એક્ઝામમાં તમને ડિસિઝન મેકિંગની પ્રોસેસ પૂછાય તો તમારે પીટર એફ ડ્રકરની જ લેવાની છે. અહીંયા જે પીગ આવી ગયું છે ત્યાં ડ્રકર આવશે, પીટર એફ ડ્રકર. ધ ફોલોઈંગ સ્ટેજીસ ઓફ ધી ડિસિઝન મેકિંગ પ્રોસેસ આર ડિસ્ક્રાઇબ વિચ આર ધ બેસ્ટ, એટલે કે જે પીટર એફ ડ્રકરે આપ્યા છે વિચ આર ધી બેસ્ટ, તે બેસ્ટ સ્ટેપ છે એમ. એટલે તમારે એક્ઝામમાં પીટર એફ ડ્રકરના જ લખવાના છે. જે સ્ટેનલી વાન્સ અને રુસ્તમ દાવર છે એના જો તમને યાદ રહે તો ખાલી પોઈન્ટ્સના નામ લખવાના. બાકી એક્ઝામમાં ડિસિઝન મેકિંગની પ્રોસેસ પૂછાય તો આપણે પીટર એફ ડ્રકરની જ લખવાની છે, કારણ કે વિચ આર ધી બેસ્ટ. ફર્સ્ટ ઓફ ઓલ ઇઝ ધ પ્રોબ્લેમ ક્લેરિફિકેશન, સેકન્ડ ડેટા કલેક્શન એનું ક્લાસિફિકેશન, પ્રોબ્લેમ એનાલિસિસ એન્ડ ફાઇન્ડિંગ અલ્ટરનેટિવ, કમ્પેરિઝન એન્ડ સિલેક્શન ઓફ ધી ઓપ્શન એન્ડ ઇમ્પ્લિમેન્ટેશન એન્ડ ઇવેલ્યુએશન. તો આપણે જોઈએ હવે 1 by 1 ડિટેલમાં. ફર્સ્ટ ઓફ ઓલ પ્રોબ્લેમ ક્લેરિફિકેશન. હવે ડિસિઝન મેકિંગ છે એમાં શું પ્રોબ્લેમ છે, શું સમસ્યા છે, એટલે કે સમસ્યાનું વિશ્લેષણ. પ્રોબ્લેમ ક્લેરિફિકેશન મીન્સ સમસ્યાનું વિશ્લેષણ, એટલે કે ડિસિઝન મેકિંગમાં તમારે શું સમસ્યા છે તેના વિશે તમારે ડિસિઝન લેવાનું છે, એ પ્રોબ્લેમ ફર્સ્ટ ઓફ ઓલ ક્લેરિફાઈ કરવાનું. ધ ફર્સ્ટ સ્ટેપ ઇન ધ ડિસિઝન મેકિંગ પ્રોસેસ બિગન્સ વિથ ધ પ્રોબ્લેમ ક્લેરિફિકેશન. પ્રોબ્લેમ મીન્સ સર્ટેન સ્ટાન્ડર્ડ ઓફ સિચ્યુએશન, એટલે કે સર્ટેન સિચ્યુએશન હોય, સ્ટાન્ડર્ડ એટલે કે ધોરણ હોય, તેને પ્રોબ્લેમ કહેવાય. ધ બિઝનેસ હેઝ ટુ મેક અ ડિસિઝન અબાઉટ ધી એની પ્રોબ્લેમ ધેટ અરાઇઝ, સો ધ પ્રાઇમરી ટાસ્ક ઓફ ધી મેનેજર ઇઝ ટુ ધ ફાઇન્ડ પ્રોબ્લેમ. એટલે કે બિઝનેસ છે એનું પહેલું ટાસ્ક શું છે તો કે પ્રોબ્લેમ છે એના માટે ડિસિઝન લેવાનું. તો પહેલું ટાસ્ક મેનેજરનું શું બને તો કે મેનેજર ઇઝ ટુ ફાઇન્ડ ધ પ્રોબ્લેમ. એકચ્યુઅલમાં પ્રોબ્લેમ શું છે તે ફાઇન્ડ કરવું. ધ મેનેજર then has a look into the nature of the problem that arise in the business, as he diagnoses it and then make a decision. એટલે કે મેનેજર છે એ પ્રોબ્લેમ શું છે અને શેમાં બિઝનેસમાં શું પ્રોબ્લેમ અરાઇઝ થયો છે, પ્રોબ્લેમનો નેચર શું છે, નેચર ઓફ ધી પ્રોબ્લેમ એ ફાઇન્ડ આઉટ કરે છે. When the profit decline despite the increase the total sale, it is a tempting to assume that the sales price have not increased despite an increase in a production cost. એટલે કે અહીંયા એવું કહેવા માંગે છે કે when the profit decline થાય છે
ઇન્ક્રીઝ ઇન અ ટોટલ સેલ. હવે સેલ્સ ઇન્ક્રીઝ થયું છે તો પણ પ્રોફિટ ડિક્લાઇન થાય છે. હવે એવું એઝ્યુમ કરો કે સેલ્સ પ્રાઇસ હેવ નોટ ઇન્ક્રીઝ, એટલે સેલિંગ પ્રાઇસ ઇન્ક્રીઝ કરી નથી, પ્રોડક્શન કોસ્ટ ઇન્ક્રીઝ થઈ છે. એટલે કે જે ઉત્પાદનનો ખર્ચો, હવે હું તમને આપણી આ થોડી ટફ લેંગ્વેજ છે, હું તમને સિમ્પલ લેંગ્વેજમાં સમજાવું કે આમાં એ શું કહેવા માંગે છે. તો કે તમે જે પ્રોડક્શન કરો છો તમારા બિઝનેસમાં, તો તમે પ્રોડક્શનની કોસ્ટ ઇન્ક્રીઝ થાય, એટલે કે પ્રોડક્શનનો ખર્ચ ઇન્ક્રીઝ થાય છે, તો તમે તમારું જે સેલ્સ પ્રાઇસ છે એ શું કરવી જોઈએ? ઇન્ક્રીઝ કરવી જોઈએ. પરંતુ તમે પ્રોડક્શન કોસ્ટ ઇન્ક્રીઝ થઈ પરંતુ સેલ્સ પ્રાઇસ ઇન્ક્રીઝ કરતા નથી, એટલે તમારો પ્રોફિટ શું થવાનો? રિડ્યુસ જ થવાનો. અને એક એને એવું કીધું કે તમારું ટોટલ સેલ છે ઇન્ક્રીઝ થયું છે પરંતુ પ્રોફિટમાં શું થશે? ઘટાડો થશે. કેમ ઘટાડો થાય? તો કે તમે તમારી સેલિંગ પ્રાઇસ ઇન્ક્રીઝ કરી નથી, સેલિંગ પ્રાઇસ એટલી જ રાખી છે. ખર્ચ વધી ગયો છે, કોસ્ટ વધી ગયો છે, પરંતુ સેલિંગ પ્રાઇસ કોન્સ્ટન્ટ રાખી, તેથી પ્રોફિટ ડિક્લાઇન થવાનો છે. તો એકચ્યુઅલમાં સમસ્યા શું છે? એમ કે પ્રોફિટ શેના કારણે ડિક્લાઇન થાય છે, કયા પ્રોબ્લેમના કારણે પ્રોફિટ ડિક્લાઇન થાય છે એ જોવાનું છે. The problem first, because understanding the problem is a very important thing which determines the form of the decision process and becomes its basis. એટલે કે ફર્સ્ટ ઓફ ઓલ અન્ડરસ્ટેન્ડિંગ ધ પ્રોબ્લમ. એકચ્યુઅલમાં પ્રોબ્લમ શું છે? પ્રોફિટ ડિક્લાઇન થાય છે તો એનું રીઝન શું છે? કે ભાઈ પ્રોડક્શન કોસ્ટ ઇન્ક્રીઝ થઈ છતાં તમે પ્રાઇસ ઇન્ક્રીઝ ન કરી તો પ્રોફિટ ડિક્લાઇન થાય. તો ફર્સ્ટ ઓફ ઓલ પ્રોબ્લમ શું છે તે ડિસાઇડ કરવાનું છે. એના પછી સેકન્ડ, કલેક્શન એન્ડ ક્લાસિફિકેશન ઓફ ઇન્ફોર્મેશન. ફર્સ્ટ તમે પ્રોબ્લેમ ડિસાઇડ કરી લો. એટલે કે હું તમને એક સિમ્પલ એક્ઝામ્પલ આપું તો આપણે જે જોયું હતું કે ભાઈ કંપનીને મની લેવાના છે, મની બોરોડ કરવાના છે, તો કઈ રીતે મની ગેધર કરી શકશે? ઇક્વિટી શેર છે, પ્રેફરન્સ શેર છે, લોન છે, ડિબેન્ચર છે, કોઈ ગવર્મેન્ટ સબસિડી છે, ઘણા બધા ઓપ્શન એની પાસે છે. તો એમાંથી કયો ઓપ્શન સિલેક્ટ કરે? તો હવે જે મની મેળવવા એનો શું થયો? પ્રોબ્લેમ થયો. હવે બીજું જોઈએ કલેક્શન એન્ડ ક્લાસિફિકેશન ઓફ ઇન્ફોર્મેશન. The second step of decision making is to gather the information about the problem. ફર્સ્ટ સ્ટેપમાં જે આપણો પ્રોબ્લેમ હતો એના રિલેટેડ ઇન્ફોર્મેશન ગેધર કરવાની. હવે ઇન્ફોર્મેશનના ટુ વે છે, ઇન્ટરનલ ઇન્ફોર્મેશન એન્ડ એક્સટર્નલ ઇન્ફોર્મેશન. એટલે કે તમે ઇન્ટરનલ ઇન્ફોર્મેશન પણ કરી શકો અને એક્સટર્નલ ઇન્ફોર્મેશન પણ તમે કલેક્ટ કરી શકો. Accurate information can be obtained if a little more care is taken about the internal information. એટલે કે જે ઇન્ટરનલ ઇન્ફોર્મેશન છે એ તમને એક્યુરેટ ઇન્ફોર્મેશન મળે. કઈ રીતે? તો કે તમે તે લેવામાં થોડીક કેર રાખો, સારી રીતે મેળવો તો તમને ઇન્ટરનલ ઇન્ફોર્મેશન છે કેવી મળવાની? એક્યુરેટ મળવાની. સ્પેશિયલ કેર મસ્ટ બી ટેકન ઓબ્ટેન ધ એક્સટર્નલ ઇન્ફોર્મેશન. હવે તમારે એક્સટર્નલ ઇન્ફોર્મેશન મેળવવું હોય તેમાં સ્પેશિયલ કેર જોઈએ, કારણ કે એ તમારે આઉટસાઇડથી મેળવવાની છે. બિકોઝ ધેટ ઇન્ફોર્મેશન મે નોટ ફિટ અવર પ્રોબ્લેમ એટ ઓલ. હવે ઘણીવાર એવું બનતું હોય કે તમે એક્સટર્નલ ઇન્ફોર્મેશન મેળવો છો તો એ તમારો પ્રોબ્લેમ છે, અવર પ્રોબ્લેમ છે એની સાથે ફિટ ન પણ થાય, એટલે કે એને રિલેટેડ ન પણ હોય, અમુક કંઈક ડિફરન્ટ જ ઇન્ફોર્મેશન મળે. ઇન એડિશન, the acquisition of external information involve cost, time and energy. એટલે કે જે તમારે એક્સટર્નલ ઇન્ફોર્મેશન મેળવવાની છે તો એમાં કોસ્ટ થાય છે, એટલે કે ખર્ચો થાય છે, ટાઈમ જાય છે અને એનર્જી પણ વેસ્ટ થાય છે. તો આફ્ટર રિસીવિંગ ધ સચ ઇન્ફોર્મેશન it is a classified so that table structure and tables are used for the analysis. એટલે કે એક્સટર્નલ અને ઇન્ટરનલ ઇન્ફોર્મેશન મળી જાય છે પછી એને શું કરવાનું? તો કે ક્લાસિફાઈડ. શેમાં? તો કે ટેબલ સ્ટ્રક્ચરમાં અને ટેબલ્સમાં, અને એનાલિસિસ કરવાની, કે એને ચાર્ટમાં અથવા તો સ્ટ્રક્ચરમાં ક્લાસિફાઈ કરવાની અને પછી એનાલિસિસ કરવાની. વેર ઇન્ફોર્મેશન ઇઝ નોટ અવેલેબલ ધેટ હેવ ટુ બી રિસોર્ટેડ ટુ. એટલે કે જ્યાં ઇન્ફોર્મેશન અવેલેબલ નથી ત્યાં તમારે રિસોર્ટેડ એટલે કે અંદાજિત ઇન્ફોર્મેશન તમારે ત્યાં લઈ લેવાની. સો ધેટ ધ એક્શન ઓફ ધી પ્રોબ્લમ એનાલાઇઝ એન્ડ કેરી ફોરવર્ડ. એટલે કે જે આપણો પ્રોબ્લમ છે એની આગળની પ્રોસેસ છે તે થઈ શકે. એટલે કે જ્યાં ઇન્ફોર્મેશન નથી મળી ત્યાં તમારે રિસોર્ટેડ ઇન્ફોર્મેશન લઈ લેવાની. તો ફર્સ્ટ સ્ટેપ પ્રોબ્લમ આઇડેન્ટિફિકેશન, સેકન્ડ સ્ટેપ ઇઝ ધ ક્લાસિફિકેશન એન્ડ એનાલિસિસ ઓફ ધ ઇન્ફોર્મેશન એટલે કે કલેક્શન એન્ડ ક્લાસિફિકેશન. થર્ડ સ્ટેપ ઇઝ ધ પ્રોબ્લમ એનાલિસિસ. એકચ્યુઅલમાં શું પ્રોબ્લમ છે એનું એનાલિસિસ કરવું. The third stage of the decision making process is the problem analysis, in which problems are analyzed in a way that help to decision making process. એટલે કે પ્રોબ્લેમ એનાલિસિસ થયેલો હોય તે હેલ્પ કરે છે ડિસિઝન મેકિંગની પ્રોસેસમાં.
ધ ફોલોઈંગ થિંગ્સ કેન બી લર્ન ઇન અ પ્રોબ્લેમ એનાલિસિસ. ઇટ ઇઝ અ યુઝફુલ ટુ મેક ધ રેશનલ ડિસિઝન. એટલે કે નીચે એને જે આપેલા છે એ પ્રોબ્લેમ એનાલિસિસમાં યુઝફુલ થાય છે. અને રેશનલ ડિસિઝન એટલે કે જો કોઈ પ્રોબ્લેમને રિલેટેડ બુદ્ધિગમ્ય નિર્ણય લેવા હોય, રેશનલ ડિસિઝન લેવા હોય તો તે માટે પણ તે યુઝફુલ થાય છે. એમાં આપણે ફર્સ્ટ જોયું, ઇટ મેક્સ ધ ફ્યુચર ઓફ ધી ડિસિઝન ક્લિયર. ધ આઈડિયા ઇઝ હાઉ લોંગ ધ ડિસિઝન વિલ લાસ્ટ, વેધર ઇટ કેન બી ચેન્જ ઓર નોટ, એન્ડ હાઉ ક્વિકલી ઇટ કેન બી ચેન્જ. એટલે કે મેક ધ ફ્યુચર ડિસિઝન ક્લિયર એટલે કે ડિસિઝન છે એનું ફ્યુચર શું હશે. તમે જે અત્યારે પ્રેઝન્ટમાં ફોર એક્ઝામ્પલ મૂડી લેવી છે તો તેના માટે તમે ઇક્વિટી શેરનો ઓપ્શન સિલેક્ટ કરો છો તો એના રિલેટેડ ઇન્ફોર્મેશન મેળવી. પછી તો કે મૂડી મેળવવા માટે એનું ફ્યુચર કેવું હશે, ઇક્વિટી શેર દ્વારા તમે જો કરશો તો એનું ફ્યુચર કેવું હશે એ જોવામાં આવે છે. અને જે ડિસિઝન લીધું તે કેટલા લોંગ ટાઈમ સુધી ટકી શકશે, અને એમાં જો કોઈ ચેન્જ કરવો પડશે તો એ કેટલો ઝડપથી એટલે કે હાઉ ક્વિકલી ઇટ કેન બી ચેન્જ એટલે કે કેટલું ઝડપથી આપણે તેને ચેન્જ કરી શકશું તે પ્રોબ્લેમ એનાલિસિસ દ્વારા જાણી શકાય છે. સેકન્ડ, ઇટ ઇઝ અ પોસિબલ ટુ નો હાઉ એન્ડ વોટ ઇફેક્ટ ધ ડિસિઝન ટેકન બાય ધી એડમિનિસ્ટ્રેટર વિલ હેવ ઓન અનધર ડિપાર્ટમેન્ટ ઓર ફંક્શન. એટલે કે જે ડિસિઝન લેવામાં આવ્યા છે એડમિનિસ્ટ્રેટર દ્વારા એ ડિપાર્ટમેન્ટ અને ફંક્શન એટલે કે જે જુદા જુદા ડિપાર્ટમેન્ટ હોય એના ઉપર એની અસર કેવી થાય છે, એની ઇફેક્ટ કેવી થાય છે તે જાણી શકાય છે. અને વિચ એલિમિનેટ ધ ક્વેશ્ચન ધેટ અરાઇઝ એટલે કે જો કાંઈ ક્વેશ્ચન થયો હોય તો તેને પણ એલિમિનેટ એટલે કે દૂર કરી શકાય છે. ડિસિઝન કેન બી મેડ અબાઉટ ધી એવરીડે પ્રોબ્લેમ ઓર એ સ્પેસિફિક પ્રોબ્લેમ એટલે કે ડિસિઝન છે એવરીડે એટલે કે રોજબરોજના પ્રોબ્લેમ માટે અને સ્પેસિફિક પ્રોબ્લેમ માટે ડિસિઝન છે તે જાણી શકાય છે. એના પછીનું, ઇટ ઇઝ અ પોસિબલ ટુ નો હાઉ મચ પ્રાયોરિટી શુડ બી ગીવન ધ ઇકોનોમિક, સોશિયલ, પોલિટિકલ ફેક્ટર રાધર ધેન એનાલિઝિંગ ધ પ્રોબ્લેમ. એટલે કે આ બધા જે ફેક્ટર છે, ઇકોનોમિક ફેક્ટર છે, સોશિયલ ફેક્ટર છે, પોલિટિકલ ફેક્ટર છે એટલે કે રાજકીય, આર્થિક, આ બધા જે ફેક્ટર છે એની આપણે શું અસર થઈ છે ડિસિઝન લેવામાં તે પણ જાણી શકાય છે. તો પ્રોબ્લેમ એનાલિસિસ દ્વારા કે ડિસિઝનનું ભાવિ એટલે કે ડિસિઝનનું ફ્યુચર કેવું છે, ડિસિઝનમાં જો કોઈ ચેન્જ લાવવાનો થશે તો તે કેટલી ઝડપથી લાવી શકાશે આ બધું જાણી શકાય છે. એન્ડ ફોર્થ સ્ટેપ ઇઝ અ સર્ચ ફોર અલ્ટરનેટિવ. અલ્ટરનેટિવ છે એના માટે સર્ચ કરવું, આ એનું ફોર્થ સ્ટેપ. ઇન ધ ફોર્થ સ્ટેજ ઓફ ધ ડિસિઝન મેકિંગ ધ અલ્ટરનેટિવ એવેન્યુ આર એક્સપ્લોર્ડ. ધ કોર ઓફ ધ ડિસિઝન મેકિંગ પ્રોસેસ ઇઝ ધ એબેન્ડન ઓફ ધ ઓપ્શન. If there is only one option, there is a no question of the arise the decision making. એટલે કે ફોર્થ સ્ટેપ છે એ ડિસિઝન મેકિંગમાં ઓપ્શનને રિલેટેડ છે કે ઘણા બધા ઓપ્શન સિલેક્ટ કરવા એને રિલેટેડ છે. હવે ડિસિઝન મેકિંગનો ક્વેશ્ચન ક્યાં અરાઇઝ થાય છે તો કે જ્યાં વેન ધેર ઇઝ આર મોર ધેન વન ઓપ્શન છે ત્યાં જ ડિસિઝન મેકિંગનો ક્વેશ્ચન અરાઇઝ થાય છે. ધેર ઇઝ અ નો ક્વેશ્ચન ઓફ ધી ડિસિઝન મેકિંગ, only one option, there is a no question of the decision making, but the more than one option there is a question of the decision making. હવે સિમ્પલ એક્ઝામ્પલ જોઈએ તો તમારે કોઈ પણ વસ્તુ પરચેઝ કરવી હોય તો એમાં પણ તમારી પાસે ઓપ્શન હોય તો એમાં તમારે ડિસિઝન લેવું પડે કે ભાઈ કયા પ્લેસ ઉપરથી તમારે વસ્તુ પરચેઝ કરવી, પરંતુ કઈ કંપનીની તમારે લેવી. પરંતુ તમારી પાસે ઓપ્શન જ નથી કે તમારે ફિક્સ જ હોય કે ભાઈ આ કંપનીનું લેવાનું છે તો તેમાં તમારે ડિસિઝન મેકિંગનો ક્વેશ્ચન અરાઇઝ થતો નથી. At this stage, the different options are explored and make a right decision to as a reduce the risk making a wrong decision. એટલે કે રાઇટ ડિસિઝન લેવામાં આવે છે. ફાઇન્ડિંગ એઝ અ મેની ઓપ્શન એઝ અ પોસિબલ ઇઝ ટુ ડિફિકલ્ટ ટાસ્ક. એટલે કે આ છે એ ડિફિકલ્ટ ટાસ્ક છે. કેમ તો કે મેની ઓપ્શન છે શોધવા એ ડિફિકલ્ટ ટાસ્ક છે. બિકોઝ ઇટ ઇઝ અ રિક્વાયર્ડ ધ પાવર ઓફ ફર્ટિલિટી, એક્યુરેટ ગેસિંગ એન્ડ ક્વિક થિંકિંગ. ઓપ્શન છે એ સિલેક્ટ કરવા માટે તમારે પાવર ઓફ ફર્ટિલિટી એટલે કે હાઈ વિચાર શક્તિ, પાવર છે એ સારો હોવો જોઈએ, ધારણા એટલે કે અંદાજપત્રની તમે ધારણા કરો છો એક્યુરેટ હોવી જોઈએ, અને પછી તો કે ક્વિક થિંકિંગ એટલે કે વિચાર છે એ ક્વિકલી હોવા જોઈએ. સમટાઈમ ધ ડિફરન્ટ ઓપ્શન આર એક્સપ્લોર્ડ થ્રુ ધ ગ્રુપ ડિસ્કશન. એટલે કે ઘણીવાર એવું કરે છે કે ભાઈ ગ્રુપ ડિસ્કશન છે એના દ્વારા ડિસિઝન લેવામાં આવે છે. એટલે કંપનીમાં ગ્રુપ ડિસ્કશન કરવામાં આવે, જો એમાં બધા ડિપાર્ટમેન્ટ છે એના જે બધા એમ્પ્લોયી છે કે જે પર્સન છે જે મેનેજર છે એ બધા આવે, બધા પોતપોતાના મંતવ્ય રજૂ કરે, પોતપોતાના ડિસિઝન આપે અને એ રીતે ડિસિઝન લેવામાં. તો જે ગ્રુપ ડિસ્કશન દ્વારા લેવામાં આવે છે
સમટાઈમ વેન ધ સમવન બિકમ્સ ધ પ્રોફિટેબલ હોય, ધ ક્વેશ્ચન ઓફ ધ ફાઇન્ડિંગ અલ્ટરનેટિવ ડુ નોટ અરાઇઝ. એટલે કે ગ્રુપ ડિસ્કશન દ્વારા જે લેવામાં આવે છે ત્યાં અલ્ટરનેટિવ જે ફાઇન્ડ કરવાનો ક્વેશ્ચન છે અરાઇઝ થતો જ નથી. કલેક્ટેડ ક્લાસિફાઈડ ઇન્ફોર્મેશન અબાઉટ ધી પ્રોબ્લમ એન્ડ ઇટ્સ એનાલિસિસ ઇઝ વેરી યુઝફુલ ટુ ફાઇન્ડ ધ ડિફરન્ટ ઓપ્શન ઇન ધ ડિસિઝન મેકિંગ પ્રોસેસ. હવે તમે જે ઇન્ફોર્મેશન કલેક્ટ કરી છે એ ખૂબ જ યુઝફુલ થાય છે ડિસિઝન મેકિંગની પ્રોસેસમાં. જે કે ઇન્ફોર્મેશન કલેક્ટ કરી છે એના દ્વારા ડિસિઝન મેકિંગ પ્રોસેસમાં અલ્ટરનેટિવ સર્ચ કરી શકાય છે. હવે આપણે જે અગાઉ મેં તમને એક્ઝામ્પલ આપ્યું કે ધ ફોલોઈંગ ઓપ્શન કેન બી ફાઉન્ડ ફ્રોમ ધી ઇન્ફોર્મેશન અબાઉટ ધી ડિસિઝન ટુ અરાઇઝ ધ કેપિટલ ઇન ધ બિઝનેસ એનાલિસિસ. એટલે કે બિઝનેસની કેપિટલ રેઇઝ કરવી છે એટલે કે વધારવી છે તો એની માટે ઘણા બધા ઓપ્શન છે. ઇક્વિટી શેર, પ્રેફરન્સ શેર, કેપિટલ ડિબેન્ચર, પબ્લિક ડિપોઝિટ, બેંક લોન લઈ શકે, પછી ફાઇનાન્શિયલ કોર્પોરેશન લોન, ગવર્મેન્ટ આસિસ્ટન્સ એટલે કે ગવર્મેન્ટની મદદ. આ બધા ઘણા ઓપ્શન છે એની પાસે તો એને જો કેપિટલ રાઇઝ કરવી હોય તો આ શું થયા? બધા અલ્ટરનેટિવ થયા. હવે કમ્પેરિઝન એન્ડ સિલેક્શન ઓફ ધી અલ્ટરનેટિવ. એટ ધ સ્ટેજ ધ ઓપ્શન ઓફ ધી કમ્પેર્ડ એન્ડ સિલેક્ટેડ. એટલે કે ઓપ્શન છે એને એકબીજા સાથે કમ્પેર કરવામાં આવે કે તમે કયો ઓપ્શન સિલેક્ટ કરશો તો તમારી પાસે બેસ્ટ ઓપ્શન રહેશે. ધ અલ્ટરનેટિવ ધેટ આર એક્સપ્લોર્ડ આર એક્ઝામાઇન ધ કમ્પેરિટિવલી. ઇટ ઇઝ અ બેનિફિટ આર કન્સિડર. એટલે કે અલ્ટરનેટિવને કમ્પેર કરવામાં આવે છે અને એમાંથી જે વધારે બેનિફિશિયલ છે એની પણ કન્સિડર કરવામાં એટલે કે એ લેવામાં આવે છે. આઉટ ઓફ ઓલ ધીઝ ઓપ્શન ધ મોસ્ટ બેનિફિશિયલ ઓપ્શન ઇઝ સિલેક્ટેડ. એટલે કે મોસ્ટ બેનિફિશિયલ ઓપ્શન જે છે એ સિલેક્ટ કરવામાં આવે વિચ ઇઝ અ વેરી ઇમ્પોર્ટન્ટ ફંક્શન ઓફ ધી ડિસિઝન મેકિંગ પ્રોસેસ. ઓપ્શન સિલેક્ટ કરો મોસ્ટ બેનિફિશિયલ ઓપ્શન કયો છે તે વેરી ડિફિકલ્ટ ટાસ્ક છે. ઇટ ઇઝ અ ડિપેન્ડ અપોન ધી સક્સેસ એન્ડ ફેલિયર ઓફ ધી ડિસિઝન મેકિંગ પ્રોસેસ. એટલે કે જે તમારે ઓપ્શન સિલેક્ટ કરવાનો છે એ શેના પર ડિપેન્ડ કરે? ઓપ્શન બેસ્ટ સિલેક્ટ કરો એના ઉપર જ ડિસિઝન મેકિંગ પ્રોસેસનું સક્સેસ અને ફેલિયર ડિપેન્ડ કરે કે ભાઈ ઓપ્શન સિલેક્ટ કર્યો એના આધારે તમે જે પ્રોબ્લેમ છે એને સોલ્વ કરી શકશો કે નહીં. એક્સપિરિયન્સ, એક્સપેરિમેન્ટ્સ, રિસર્ચ, મેથેમેટિકલ મોડેલ્સ એક્સેટ્રા આર યુઝ ફોર ધી ઓપ્શન સિલેક્ટ. એટલે કે ઓપ્શન સિલેક્ટ કરવા માટે મેથેમેટિકલ રિસર્ચ છે, એક્સપેરિમેન્ટ છે, મોડેલ છે, આ બધું યુઝ થાય છે. ઇટ વેન ચૂઝિંગ ધ ઓપ્શન કન્સિડર ધ પોટેન્શિયલ કોન્સિક્વન્સીસ વિલ બી પ્રોફિટેબિલિટી એન્ડ પ્રેડિક્શન ઓફ ધી રિઝલ્ટ હેલ્પ ટુ મેકિંગ ધ રાઇટ ડિસિઝન. એટલે કે પ્રોફિટેબિલિટી છે, ઓપ્શનની પ્રોફિટેબિલિટી કેવી છે એ પણ તમને રાઇટ ડિસિઝન લેવામાં યુઝફુલ થાય છે. પીટર એફ ડ્રકર સજેસ્ટ ધ ફોલોઈંગ પોઈન્ટ્સ ટુ કીપ ધ માઇન્ડ વેન ધ ચૂઝ ધ ઓપ્શન. એટલે કે પીટર એફ ડ્રકર છે ઓપ્શન સિલેક્ટ કરતી વખતે આ 4 પોઈન્ટ્સ કે છે તે આપણે જોઈએ. એવરી ઓપ્શન હેઝ ધ એલિમેન્ટ ઓફ રિસ્ક. એટલે કે બધા ઓપ્શનમાં રિસ્ક તો રહેવાનું છે. તો ચોઇસ ઓફ ધી ઓપ્શન શુડ બી ટેક ઇન ટુ ધ અકાઉન્ટ ધ રિસ્ક ઇન્વોલ્વ એન્ડ બેનિફિટ ટુ ડિરાઇવ ફ્રોમ ઇટ. એટલે કે એના ઉપરથી બેનિફિટ કેવો છે કે રિસ્ક કરતાં એનો બેનિફિટ કેવો છે તો એ જોવામાં આવે છે. એટલે કે જેનો બેનિફિટ વધારે હોય તે ઓપ્શન સિલેક્ટ કરવામાં આવે છે. ફ્રુગલ ચોઇસ ઓફ ધી ઓપ્શન ઇઝ અ ઇમ્પોર્ટન્ટ. ધ ઓપ્શન ધેટ અચીવ ધ મેક્સિમમ રિઝલ્ટ વિથ ધ મિનિમમ એફર્ટ શુડ બી ચૂઝન. એટલે કે ઓપ્શન એવો છે કે જેમાં તમારે મેક્સિમમ રિઝલ્ટ છે અને મિનિમમ એફર્ટ છે તો એવો ઓપ્શન સિલેક્ટ કરવો જોઈએ. ટાઈમ ઇઝ ગિવન ધ ઇમ્પોર્ટન્સ ઇન ધ ઇમ્પ્લિમેન્ટ ઓફ ધી ડિસિઝન. એટલે કે ટાઈમ વેરી ઇમ્પોર્ટન્ટ છે. વન શુડ બી લુક એટ હાઉ લોંગ ઇટ વિલ બી ટેક ઇન ટુ ધ ઇમ્પ્લિમેન્ટ ડિસિઝન ચૂઝન ધ ઓપ્શન. ક્વિક એન્ડ એપ્રોપ્રિએટ ડિસિઝન પ્રૂવ ધ યુઝફુલ ટેક ધ એડવાન્ટેજ ઓફ ધી ઓપોર્ચ્યુનિટી. એટલે કે અમુક તમારે ઓપોર્ચ્યુનિટીનો એડવાન્ટેજ લેવો હોય તો ત્યાં તમારે ક્વિક ડિસિઝન જરૂરી છે. એટલે કે એડવાન્ટેજ ઓફ ધી ઓપોર્ચ્યુનિટી, અમુક તકને ઝડપી લેવા માટે ત્યાં તમારે ક્વિક ડિસિઝન જરૂરી છે. સો ધ ટાઈમને આધારે પણ તમારે ઓપ્શન સિલેક્ટ કરવો જોઈએ. લિમિટેશન ઓફ ધી ટૂલ્સ શુડ બી કન્સિડર ધ ચોઇસ ઓફ ધી ઓપ્શન. એટલે કે તમારી પાસે જે ટૂલ્સ છે, જે સાધનો છે એની લિમિટેશન પણ તમારે જોવી જોઈએ કે ટૂલ્સ છે એના માટે ઓપ્શન બેસ્ટ છે કે નહીં. તો આ 4 તમારે જોવું જોઈએ. ફર્સ્ટ ઓફ ઓલ રિસ્ક જોવું જોઈએ કે રિસ્કની સામે બેનિફિટ કેવો છે. મેક્સિમમ રિઝલ્ટ હોય તેવો જ ઓપ્શન સિલેક્ટ કરાય. પછી ટાઈમ જોવો જોઈએ અને પછી ટૂલ્સને જ બધી લિમિટેશન જોવી જોઈએ. હવે ઓપ્શન સિલેક્ટ થઈ જાય પછી લાસ્ટ ઇઝ ધેટ એનું ઇમ્પ્લિમેન્ટેશન એન્ડ ઇવેલ્યુએશન ઓફ ધી ડિસિઝન. The final stage of the decision process is the implementation and evaluation, in which the decision maker has to check before the choosing the best option whether the accepted or chosen option can be implemented or not.
એટલે કે જે ડિસિઝન મેકર છે, જે ડિસિઝન લે છે, તે જોશે કે ભાઈ જે ઓપ્શન સિલેક્ટ કર્યો છે ઇમ્પ્લિમેન્ટ કરાય તેવો છે કે નહીં. ધ chosen ઓપ્શન ઇઝ ગુડ એઝ ઇટ ગેટ બટ શુડ નોટ બી chosen, ઇટ કેન નોટ બી ઇમ્પ્લિમેન્ટેડ. એટલે કે જો ગુડ ઓપ્શન સિલેક્ટ ન થયો હોય તો પછી તેને ઇમ્પ્લિમેન્ટ કરાય નહીં, કેન નોટ બી ઇમ્પ્લિમેન્ટેડ. પ્રોબ્લેમ કેન નોટ બી સોલ્વ બાય ધ ડિસિઝન મેડ વન પેપર અલોન. એટલે કે પેપર ઉપર જ ખાલી એકલું પેપર અલોન એટલે કે ખાલી પેપર વર્ક જ કર્યું હોય અને એનું કાંઈ ઇમ્પ્લિમેન્ટેશન ને ઓપ્શન સિલેક્ટ કરવામાં ન આવે તો પછી એ પ્રોબ્લેમ સોલ્વ થતો નથી. એટલે કે ખાલી પેપર વર્ક જરૂરી નથી, ડિસિઝનનું ઇમ્પ્લિમેન્ટેશન પણ જરૂરી છે. ઇટ ઇઝ અ પ્રેક્ટિકલી શુડ બી ચેક ધ ઇમ્પોર્ટન્ટ રિસ્પોન્સિબિલિટી ઓફ ધી એડમિનિસ્ટ્રેટર શુડ બી ગીવ ધ નેસેસરી ઇન્સ્ટ્રક્શન ફોર ઇમ્પ્લિમેન્ટેશન ઓફ ધી ડિસિઝન. મીટિંગ શુડ બી કોલ, circular should be issued and all steps should be taken to implement it. એટલે કે ડિસિઝનને ઇમ્પ્લિમેન્ટ કરવા માટે એને મિટિંગ બોલાવવી જોઈએ, પછી એનો સર્ક્યુલર ઇસ્યુ કરવો જોઈએ, આવા ઘણા સ્ટેપ છે એ ફોલો કરવા જોઈએ. એફિશિયન્ટ ઇન્ફોર્મેશન કોમ્યુનિકેશન સિસ્ટમ કેન બી પ્લે ધ વેરી ઇમ્પોર્ટન્ટ રોલ ઇન ધીસ. એટલે કે તમે સેકન્ડ સ્ટેપમાં જે ઇન્ફોર્મેશન મેળવો છો એ બહુ જ ઇમ્પોર્ટન્ટ રોલ ભજવે છે. એમ્પ્લોયી શુડ હેવ ધેર ઓથોરિટી એન્ડ રિસ્પોન્સિબિલિટી ફોર એક્સેપ્ટિંગ ધ ડિસિઝન. એટલે કે એમ્પ્લોયીને છે એ ઓથોરિટી એન્ડ રિસ્પોન્સિબિલિટી એ ડિસિઝન માટે ફિક્સ હોવી જોઈએ. ઇફ ધેર એની ઓબ્સ્ટેકલ્સ ઓર ડિફિકલ્ટી ઇન ઇમ્પ્લિમેન્ટ ઓફ ધી ડિસિઝન, કરેક્ટિવ મેજર શુડ બી ટેકન ટુ મેક ઇટ અ સક્સેસ. એટલે કે ડિસિઝન લેવા માટે કોઈ ઓબ્સ્ટેકલ હોય, કોઈ ડિફિકલ્ટી હોય તો પછી એને ઇમ્પ્લિમેન્ટ ઓફ ધી ડિસિઝન કરેક્ટિવ મેજર લેવા પડે જેથી કરીને સક્સેસ તરફ લીડ થાય. એટલે કોઈ ઓબ્સ્ટેકલ, કોઈ ખામી હોય, કોઈ ડિફિકલ્ટી અરાઇઝ થાય, કોઈ ત્રુટી હોય તો પછી ડિસિઝન મેકિંગ સક્સેસ જતું નથી. એટલે કે એના માટે કરેક્ટિવ મેજર એટલે કે કરેક્ટિવ સ્ટેપ લેવા પડે. તો એ શેમાં આવે તો કે ઇમ્પ્લિમેન્ટેશન અને ઇવેલ્યુએશન ઓફ ધી ડિસિઝનમાં આવે. અત્યાર સુધી આપણે 5 સ્ટેપ જોયા અને છેલ્લે જે MC ડુઅન્ટ છે એવું કહે છે કે ધ ગુડ ડિસિઝન ઇઝ અ હેલ્ધી ચાઇલ્ડ બોર્ન આઉટ ઓફ મેરેજ બિટવીન ધ ક્લિયર થિંકિંગ એન્ડ રિલેવન્ટ નોલેજ. એટલે કે ગુડ ડિસિઝન શું છે એમ, હેલ્ધી ચાઇલ્ડ બોર્ન એટલે કે જે તંદુરસ્ત બાળક જન્મે છે, જે ક્લિયર થિંકિંગ એટલે કે જે સ્પષ્ટ વિચારસરણી અને રિલેવન્ટ નોલેજ એટલે કે જે નોલેજ હોય એનામાંથી જે હેલ્ધી બાળક જન્મે છે એને ગુડ ડિસિઝન કહેવાય. એટલે કે ગુડ ડિસિઝન છે હેલ્ધી બાળક જેવું છે એવું RC ડુઅન્ટ કહે છે. એટલે કે આ વિડીયોમાં આપણે ડિસિઝન મેકિંગની પ્રોસેસ જોઈ કે સૌથી પહેલું સ્ટેપ તેનું શું હતું તો કે પ્રોબ્લેમનું ક્લેરિફિકેશન કર્યું કે શું પ્રોબ્લેમ છે એકચ્યુઅલમાં, પછી તો કે ડેટાનું એનાલિસિસ અને ક્લાસિફિકેશન, ઇન્ટરનલ એન્ડ એક્સટર્નલ ઇન્ફોર્મેશન મેળવીને, પછી પ્રોબ્લેમ એનાલિસિસ અને અલ્ટરનેટિવ, પછી કમ્પેરિઝન ઓફ ધી પ્રોબ્લેમ, સિલેક્શન ઓફ ધી ઓપ્શન એન્ડ લાસ્ટ ઇઝ ધ ઇમ્પ્લિમેન્ટેશન અને ઇવેલ્યુએશન. તો ડિસિઝન મેકિંગમાં આપણે એની ડેફિનેશન, કરેક્ટરિસ્ટિક્સ અને ડિસિઝન મેકિંગની પ્રોસેસ જોઈ. તો આવતા વિડીયોમાં આપણે જોઈશું રેશનલ ડિસિઝન. તો થેન્ક યુ સ્ટુડન્ટ્સ.